તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ ને? તો મિત્રો, આપણે જે ચોમાસા પહેલાં નાળિયેરી વાવી હતી તેનો ગ્રોથ સારો એવો થઈ ગયો છે અને એ રસ્તામાં ખડ બહુ થઈ ગયું હતું. તો તેમાં પપ્પાએ ગઈકાલે ખડની દવા પણ મારી છે અને ખડ સુકાવા પણ લાગ્યું છે. અને અત્યારે હું જાઉં છું મારા મામાના ઘરે, જ્યાં આજે મગફળી ઉપાડવાનું કામ ચાલુ છે અને ઉપાડ નાખી દીધો છે. તો ચાલો તમે પણ મારી સાથે મારા મામાના ઘરે મિત્રો, સામે આપણી વાડી અને વાડીની પાછળ સુંદર બરડા ડુંગરનો નજારો. તો તમને કેવોક લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને જે આપણા જૂના મિત્રો હશે એને તો ખબર જ હશે, પણ નવા જોડાયા છે તેને જણાવી દઉં કે મારા જે નાનાજી છે એની વાડી અમારી પાડોશમાં જ છે, એટલે કે વાડીની બિલકુલ બાજુમાં જ છે. વચ્ચે ખાલી એક રસ્તો જ છે. અને આજે મામાની વાડીમાં મગફળીના કામની શરૂઆત થઈ ગઈ છે. તો જોઈએ કેવોક ફાલ છે અને કેટલોક ઉતારો આવે છે. બાકી હવે તો વરસાદે પણ વિરામ લઈ લીધો છે, તો ખેતર સુકાય એટલે બધા જ ખેડૂતો હવે પાકમાં જે ઉપાડ નાખી જ દેશે. અને આ વર્ષે તો વરસાદે ખૂબ જ હેરાન કર્યા છે ખેડૂતોને, અને નુકસાન પણ બહુ જાજુ કર્યું છે. અને હવે જો આમને આમ વાતાવરણ રહે તો ખેડૂતનો પાક બચી ગયો છે, તો હાથમાં આવી જશે જે બચી ગયો છે.
સવારમાં લીલું કેવું રહે સારું હોય છે આ બીજા બેગમાં તૂટી જાય છે